અમરેલીમાં 1 કલાકમાં અનરાધાર વરસાદ ખાબક્યો. અમરેલીના ગ્રામ્ય વિસ્તારો થયા પાણી. અમરેલીના વડેરા, ભંડારિયા, માંગવાપાળ, બાબાપુર ગામોમાં ધોધમાર વરસાદ. વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા. વડેરા ગામથી કુકાવાવ જવાનો માર્ગ થયો બાધિત. વડેરા નજીક વૃક્ષ ધરાશાયી થતા માર્ગ થયો બંધ. વડેરા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. અમરેલીથી માંગવાપાળ જવાનો માર્ગ પર નદી નાળા છલકાયા.